नमस्ते विद्यार्थी मित्रों, डिजिटल विद्यालय यूट्यूब चैनल में तमारू स्वागत है। विद्यार्थी मित्रों, आप धोरण 10 विषय गुजराती में जो स्वाध्याय प्रश्नों सॉल्यूशन है तेमा ऑलरेडी 8 चैप्टर सुधी जोई गया बराबर। आ वीडियो में आप बात करते चैप्टर 9 विषय जेनु नाम है माधव ने दीठो है क्या बराबर, तो तेनु आपणे संपूर्ण सॉल्यूशन जोशी। शुरुआत करिए प्रथम प्रश्न थी। प्रथम प्रश्न शू आपेलो छे तो के राधानी आँख में उदासी होवानुं कारण शू है, तो શું છે એનું ઉદાસી હોવાનું કારણ? તો જવાબ આવશે તમારો ડી, કૃષ્ણ માટેનો વિરહ, એટલે કે કૃષ્ણથી જે જુદા પડે છે તેના લીધે રાધા છે એની આંખમાં ઉદાસી હોવાનું કારણ રહેલું છે, એટલે કે કૃષ્ણ માટેનો વિરહ, વિરહ એટલે કે છૂટું પડવું। ત્યાર પછી બીજો સવાલ છે કે કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો કોને ઉડતા આવવાની કવિ ઈચ્છા વ્યક્ત કરે છે? તો કે મોરપીચ છે તેની ઈચ્છા વ્યક્ત કરે છે। ત્યાર પછી આપણે આગળ જો ક્વેશ્ચન 2 માં પ્રથમ પ્રશ્ન છે કે માર્ગની ધૂળને કવિ શું પૂછે છે, તો કે માર્ગની ધૂળને કવિ પૂછે છે તમે મારા માધવને ક્યાં દીઠો છે બરાબર। આ સવાલ છે પેપરમાં તમને પૂછાઈ શકે। ત્યાર પછી બીજો સવાલ છે કે પાતાળમાં કોણ પરખાય છે, તો કે પાતાળમાં હરિવર પરખાય છે બરાબર। ત્યાર પછી ક્વેશ્ચન 3માં પ્રથમ સવાલ તમને આપેલો છે કે જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે, તો કે કૃષ્ણનો અને યમુનાનો નાટો જાણીતો છે બરાબર। કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર સંતાય છે, પાતાળે સંતાયેલા હરિવર તે જ જળની સપાટી પર રેલાઈ રહ્યા છે બરાબર। કૃષ્ણનો અને યમુનાનો નાતો કેવો છે, તો કે સૌને જાણીતો છે, તેથી કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર શું છે, તો કે સંતાયા છે, પાતાળે સંતાયેલા હરિવર તે જ જળની સપાટી પર રેલાઈ રહ્યા છે। ત્યાર પછી બીજો સવાલ છે કે રાતરાણી ઝાકળથી નાય છે, કારણ કે રાતરાણી ઝાકળથી નાય છે કારણ કે રાતરાણીને બહાવરી રાત્રિના પગલાંનો સ્પર્શ થાય છે બરાબર। ત્યાર પછી આપણે આગળનો ક્વેશ્ચન 4માં તમને એક પ્રશ્ન પૂછેલો છે કે માધવને મેળવવા માટેની સુરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો। હવે તમે આ ચેપ્ટર્સ વાંચેલું હશે તો તમને બધી વસ્તુનો ખ્યાલ હશે। હવે આના આધારે આપણે જવાબ શું લખી શકીએ, તો કે માધવને દીઠો છે ક્યાંય ગીતની ધ્રુવ પંક્તિ છે, વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે। આમ તો સુર અને કૃષ્ણ વચ્ચે સંબંધ છે, સુરની માધવ માટેની શોધની ઉત્કંઠાને લઈ બાળ કૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પૂછે છે કે માધવ દીઠો છે ક્યાંય, પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા છે, કૃષ્ણ ક્યાંકથી તો મળી જ જશે એવી એને શ્રદ્ધા પણ છે, ધૂળ કે જે કૃષ્ણની ચરણરજથી પવિત્ર થયેલી છે એને પહેલાં પૂછે છે ધૂળ, પરંતુ ધૂળ પાસેથી કશોય જવાબ મળતો નથી। ત્યાંથી આગળ યમુનાના વહેણને પૂછે છે, પણ યમુનાના વહેણ પણ મૂંગા જોઈ અને રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે, ત્યાં પણ કૃષ્ણ નથી મળતો। સાંજનો ઉજાસ ઉદાસ હતો, સૂર્યની વિહળતા વધી ગઈ, આકાશનો ચંદ્ર પણ વિહવળ એવો સૂરને શ્યામ ભાસે છે। આમ સજીવ નિર્જીવ જળ સ્થળ સર્વદા સૂર ફળી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી, તેથી સૂરની ઉત્કંઠા છે એ તીવ્ર બને છે બરાબર। આ રીતનો તમારો જવાબ છે તમે લખી શકો છો। ત્યાર પછી તમને કાવ્ય પંક્તિ સમજાવવાનું કીધું છે, કઈ કાવ્ય પંક્તિ છે? તો કે વાંસળીથી વિખૂટો થઈને આ સુર એક ઢૂંઢે કદમની છાય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય બરાબર। આ રીતને તમને કાવ્ય પંક્તિ આપેલી છે, તેનું આપણે સોલ્યુશન જોવાનું છે, એટલે કે એને આપણે સમજાવવાનું છે શું કહેવા માગે છે। તો કે વાંસળી છે સાથે સુર છે, બંને એકબીજા સાથે અભિન્ન છે, જો વાંસળી હોય તો એમાં સૂર હોય એટલે એકબીજાને એક છે, વાંસળીનું તેમજ એના વગાડનારનું ગૌરવ પણ સૂરને કારણે છે। જોકે કાવ્યમાં પ્રસ્તુત પંક્તિમાં વાંસળીથી આ સૂર વિખૂટો પડી ગયો છે, છૂટો પડી ગયેલો સૂર વાંસળીને કદમ વૃક્ષની છાયામાં શોધે છે, એમાં વિયોગ છે, વ્યાકુળતા છે, વ્યથા છે। આગળ જતાં એ સૂર માર્ગની ધૂળને ઢંઢોળીને પૂછે છે કે ભાઈ મારા માધવને દીઠો છે ક્યાંય। કાવ્ય અભિવ્યક્તિની મહત્વની કડી તરીકે આ પંક્તિનું વિશેષ મહત્વ આમાં રહેલું છે બરાબર। તો મિત્રો, તમારું જે આ ચેપ્ટર હતું માધવને દીઠો છે ક્યાં બરાબર, 9મું ચેપ્ટર હતું, એનું પણ આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈ ગયા। સ્વાધ્યાયમાં જેટલા પણ સવાલ છે, મોસ્ટ ટાઈમ સવાલ છે, એ પણ મેં તમને કહી દીધું। મિત્રો, સ્વાધ્યાયના સવાલમાંથી જ બોર્ડના પેપરમાં પૂછાતા હોય છે, વધારે મહેનત કરો એ પહેલાં તમે સ્વાધ્યાયના પ્રશ્નો પહેલાં કરી લેજો, જેથી કરી તમારા માર્ક્સ છે એ સારામાં સારા આવે। એક્સ્ટ્રા સવાલ છે તમે કરો એ પહેલાં તમારે સ્વાધ્યાય કમ્પ્લીટ તમને આવડતા હોવા જોઈએ। અને આપણે એક આ સિરીઝ સ્ટાર્ટ છે સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન, તમે નિરાતે બેઠા બેઠા ખાલી સાંભળી લેશો ને તો પણ તમને ઘણા બધા સવાલ છે આવડી જશે બરાબર। અગાઉ 7-8 ચેપ્ટર આપણા ઓલરેડી મુકાઈ ગયા છે,
तो તે પણ તમે જોઈ લેજો, ન જોયા હોય તો ત્યાંથી શરૂઆત કરજો, પહેલું બીજું ત્રીજું એવી રીતના જોઈ લેજો. અને ગુજરાતીની જેમ જેટલા બીજા વિષય છે તેના પણ આવી રીતના સ્વાધ્યાયના સોલ્યુશન છે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, જેથી કરી લાસ્ટમાં તમારે રિવિઝન કરવું હોય તો એસપી પહેલી સાંભળતા સાંભળતા પણ તમે બધી વસ્તુનું રિવિઝન ફટાફટ કરી શકો. બરાબર વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી લ્યો તો સબસ્ક્રાઇબ કરી લેજો, અને બાજુમાં રહેલો બેલ આઇકન છે તેને પણ દબી દેજો, જેથી કરી જ્યારે પણ તમારા ધોરણને રિલેટેડ વિડીયો મુકાય તો તમને એની સીધી નોટિફિકેશન મળતી રહે. આવજો વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ જય ભારત.